જામનગરમાં જીજી હોસ્પિટલ સામેની દુકાનો પાસેથી દબાણો હટાવવા એસ્ટેટ શાખા ત્રાટકી હતી. એસ્ટેટ શાખાએ દુકાનો પાસે બનાવાયેલ ગેરકાયદે ફૂટપાથ તોડી પાડી હતી. આ તકે વાતાવરણ તંગ બની ગયું હતું. ઉલ્લેખનીય છે કે આ દુકાનોની લીઝનો મુદ્દો પણ વિવાદિત છે, જેની પાછળ રાજકીય પરિબળો હોવાની પણ ચર્ચાઓ છે. ત્યારે અચાનક આક્રમક રીતે એસ્ટેટ શાખા સક્રિય થતા દુકાનોના મુદ્દે નવી અટકળો વહેતી થઈ છે. જામનગરમાં જૂની અનુપમ ટોકીઝવાળા વિસ્તારમાં માધવ રેસ્ટોરન્ટના સંચાલકો ઉપર અડધી રાત્રે હુમલો થયો હતો. આ પ્રકરણમાં પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે. ગઈકાલે જામનગર શહેર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક હત્યાની કોશિશ અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે બનાવ બેડીના નાકા નજીક માધવ રેસ્ટોરન્ટ આવેલી છે એની નીચે બનેલો છે અને એના ફરિયાદી છે દર્શનભાઈ રાયસીભાઈ જોગલ અને કુલ 5 આરોપીઓ છે. એફઆઈઆરમાં વિરલ ઉર્ફે પાવલી પૂજાણી, જયદીપસિંહ ઝાલા, હાર્દિકસિંહ ઝાલા, નિકુંજસિંહ જાડેજા અને જયદીપસિંહ જાડેજા. આ બનાવનું કારણ એવું છે કે આ કામના જે ફરિયાદી છે અને જે આરોપી છે એમાં આરોપી નંબર 1 અને ફરિયાદીના મોટા ભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી હતી, જે બાબતે રાત્રિના 3:15 વાગે તમામ આરોપીઓ ભેગા થઈ અને છરી અને ધારિયા વડે આ જે ફરિયાદીના મોટા ભાઈ છે એમના પગની જે મુખ્ય ધોરી નસ હોય ત્યાં ગંભીર ઇજા કરી જીવલેણ ઇજા કરેલી અને જે અનુસંધાને તમામ આરોપીઓ વિરુદ્ધ રાયોટિંગ અને ખૂનની કોશિશનો ગુનો દાખલ કરેલો છે. તમામ આરોપીઓને આજરોજ અટક કરવામાં આવેલા છે. ભારતીય હવામાન વિભાગના જે આગાહી છે એ મુજબ અમને જે લેટેસ્ટ બુલેટિન મળ્યું છે તે મુજબ જે સંભવિત વાવાઝોડું જેનું નામ બિપોરજોય છે એ ગોવાથી 800 કિલોમીટર દૂર અને પોરબંદરથી આશરે 1,050 કિલોમીટર દૂર છે. જે એક વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે એમ છે અને એ વાવાઝોડું જો આપણા દરિયા કિનારે આવે તો તેના પૂર્વોપાયના પૂરેપૂરા પગલાં જિલ્લા વહીવટીતંત્રે લીધા છે, જેની અંદર અમારા તમામ કંટ્રોલ રૂમ 24/7 ચાલુ છે. આ ઉપરાંત સંભવિત વાવાઝોડામાં જો દરિયા કિનારે અમારે લોકોનું સ્થળાંતર કરવાનું થાય તો અમારા 4 જેટલા જે મલ્ટીપર્પઝ સાયક્લોન સેન્ટર્સ છે ત્યાં 1,500 માણસોને અમે રાખી શકીએ એમ છીએ. આ ઉપરાંત જે તે ગામની શાળાઓ જે ઊંચાણવાળા વિસ્તારોમાં પણ અમારા સ્ટ્રક્ચર્સ છે એ સ્ટ્રક્ચરમાં પણ એમને સલામત સ્થળે ખસેડી શકાય એમ છે. હાલ જે આપણું બંદર છે ઓખા બંદર એની પર 2 નંબરનું સિગ્નલ લગાડવામાં આવેલ છે. અમારી માહિતી મુજબ મોટાભાગની જે ફિશિંગ બોટ છે એ અત્યારે સલામત રીતે સમુદ્ર કિનારે આવી ગઈ છે અને જેમ જેમ વાવાઝોડાની વધારે આગાહી મળતી જશે અને એ પ્રમાણે સિગ્નલ જે મુકાતા જશે તે મુજબ અમે વધારાની સૂચનાઓ આપશું. પણ હાલ એટલું જ કહેવાનું છે કે સમગ્ર વહીવટીતંત્ર જેમાં જિલ્લા વહીવટીતંત્ર, પંચાયત, નગરપાલિકાઓ, પોલીસ, કોસ્ટગાર્ડ, નેવી આ બધાના સહકાર લઈને આપણે મિનિમમ ડેમેજ 0 કેઝ્યુઅલિટીના ગોલ સાથે આપણે પૂર્વપયના પગલાં લઈ રહ્યા છીએ. જામનગર જિલ્લા પંચાયતમાંથી 1500થી વધુ ફાઇલ ગુમ કરવાના પ્રકરણમાં આરોપી પૂર્વકર્મી હરિસિંહ પી ગોહિલ વિરુદ્ધ ધ્રોલમાં પણ કૌભાંડ અંગે ફરિયાદ નોંધાયા પછી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ ખંભાળિયાના 20 ગામના LED સ્ટ્રીટ લાઇટનું 68 લાખનું કૌભાંડ કરવામાં આવ્યું હોવાના આરોપસર ખંભાળિયામાં પણ ફરિયાદ નોંધાતા ખળભળાટ થયો છે. જામનગરની સાધના કોલોનીમાં રહેતા અકિલાના જામનગર બ્યુરો ચીફ મુકુંદભાઈ બદિયાણીનો અમુક શખ્સોએ પીછો કરી તેમનો મોબાઈલ ઝૂંટવી ધમકી આપી હતી. આ બનાવના વિરોધમાં જવાબદારો વિરુદ્ધ કડક પગલાં લેવા જામનગર પત્રકાર મંડળના પ્રમુખ ગિરીશભાઈ ગણાત્રાની આગેવાનીમાં મંડળના હોદ્દેદારો દ્વારા SP ને રજૂઆત કરવામાં આવી છે.